હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ દેસી ગુજરાતી રેસિપીસ. આજે હું તમારા માટે લાવી છું આમલીની ચટણીનો વિડીયો. આ ચટણી ઘરે ખૂબ જ સહેલાઈથી બની જાય છે અને તમે વધારે બનાવી અને ફ્રીજમાં પણ સ્ટોર કરી શકો છો. અને જ્યારે તમે દહીંવડા, ભેળ અને ચાટ બનાવો ત્યારે તમે યુઝ કરી શકો છો. તો ખાટી મીઠી ચટણી બનાવવા માટે મેં અહીં 1 બાઉલ આમલી લીધી છે અને 1 આખું બાઉલ ભરીને ગોળ લીધો છે અને અડધું બાઉલ ખાંડ લીધી છે અને 1 ટેબલસ્પૂન શેકેલા જીરુંનો પાવડર, 1 ટીસ્પૂન સૂંઠ પાવડર, 1 ટેબલસ્પૂન વરિયાળીનો પાવડર, 1 ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન સંચળ પાવડર. તો ચટણી માટે આપણે આટલી સામગ્રી જોઈશે. શેકેલા જીરુંનો પાવડર અને વરિયાળીના પાવડરથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો અહીં મેં કડાઈમાં 1 લીટર પાણી લીધું છે અને પાણી નાખી અને ગેસ ચાલુ કરી લઈશું. તો પાણી ગરમ થાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને પહેલાં આપણે તેમાં આમલી નાખી દઈશું. અને પછી ગોળ અને હવે ખાંડ નાખીશું, મીઠું, સંચળ પાવડર, જીરું પાવડર, વરિયાળીનો પાવડર, સૂંઠનો પાવડર બધું જ અંદર નાખીને આ રીતે હલાવી લેવાનું છે. અને 1 ચમચી લાલ મરચું પાવડર નાખી દઈશું. તો હવે તમે જોઈ શકો છો બધું સરસ ઉકળવા લાગ્યું છે. તો એકવાર આ રીતે હલાવી અને ઢાંકી દેવાનું છે. હવે આપણે તેને 15 થી 20 મિનિટ સુધી આ રીતે મીડિયમ ફ્લેમ પર ઉકળવા દેવાનું છે. અને 10 મિનિટ થાય એટલે વચ્ચે એકવાર આ રીતે ચમચાથી હલાવી લેવું. તો હવે 20 મિનિટ થઈ ગઈ છે. તો આમલી એકદમ સરસ નરમ થઈ ગઈ છે અને બધું સરસ ઉકળી ગયું છે. તો હવે આપણે તેને 1 કલાક સુધી ઠંડુ થવા દેશું. તો હવે 1 કલાક થઈ ગયો છે. હવે આપણે મિક્સર જારમાં લઈ અને ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ચટણી એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. અને ગ્રાઇન્ડ થઈ જાય પછી આ રીતે એક મોટી ગરણીમાં નાખી અને આ રીતે ચમચા વડે ગાળી લેવું, જેથી આમલીના રેસા બધા નીકળી જશે અને ચટણી એકદમ સ્મૂથ થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ રેસા બધા જ નીકળી ગયા છે. તો માર્કેટ જેવી ખાટી મીઠી આમલીની ચટણી રેડી થઈ ગઈ છે. અને ચટણીને તમે ચમચાથી હલાવો તો આ રીતે ચમચામાં ચોંટી જાય છે. એટલે આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. એકદમ પાણી જેવી પણ ના થઈ જાય તે ધ્યાન રાખવાનું છે. તો રેડી થઈ ગઈ છે આપણી ખાટી મીઠી આમલીની ચટણી. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીઓ ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન ક્લિક કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, જેથી કરીને તમને મારા નવા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.